કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલ કેતુલ સ્ટ્રીપમાં. તો આજે આપણે ગાંધીનગરની શેર કરીએ. ચાલો મળીએ ત્યારે. તો મિત્રો આગળ વધીએ આપણે. તમને ખબર છે આજે આપણે ક્યાં જવાનું છે? યસ, આપણું જ નહીં પૂરા ઇન્ડિયાનું એકમાત્ર સ્માર્ટ રેલવે સ્ટેશન કે જે આપણા ગુજરાતમાં છે, ગાંધીનગરમાં. યસ, સ્માર્ટ રેલવે સ્ટેશન. તો આપણે આજે ગાંધીનગરના કેપિટલ રેલવે સ્ટેશનની મુલાકાતે જવાનું છે. તો ચાલ. તો ગાડી કરી દીધી છે પાર્ક અને હવે આપણે જઈશું રેલવે સ્ટેશનમાં. તો સામે જુઓ 5 સ્ટાર હોટલ. રેલવે સ્ટેશનની બિલકુલ ઉપર 5 સ્ટાર હોટલ બનાવેલી છે. ચાલો આપણે જઈએ. તો તમે જોઈ શકો છો મિત્રો કેટલું સરસ સ્ટ્રક્ચર બનાવેલું છે. જો ખૂબ જોરદાર કારીગરી કરેલી છે. તો તમને ખબર છે આ આપણા ઇન્ડિયાનું બીજું સ્માર્ટ રેલવે સ્ટેશન છે. તો જુઓ ખૂબ જ સુંદર બનાવેલું છે. આપણે અંદર જઈને જોઈએ, ખૂબ મજા આવશે. તમને એક બીજી વસ્તુ દેખાડી દઉં કે ગાંધીનગરની એક લાઇનમાં સામે જુઓ દાંડી કુટીર, એની આગળ સ્વર્ણિમ પાર્ક, મહાત્મા મંદિર, બધું એક જ લાઇનમાં બનાવેલું છે. તો એ જ લાઇનમાં આગળ આ રેલવે સ્ટેશન બનાવ્યું છે. ચલો અંદર જઈને જોઈએ કેવું છે.
જુઓ મિત્રો, સામે ટ્રેનનું એન્જિન ઊભું છે, આપ જોઈ શકો છો. આ જૂનું રેલવે સ્ટેશન છે. આપણે નવા રેલવે સ્ટેશનથી આવ્યા છીએ. સામેના પ્લેટફોર્મ પર એક ટ્રેન ઊભી છે, આપ જોઈ શકો છો. તો આપને અંડરપાસ બતાવ્યો, ત્યાંથી સામેના પ્લેટફોર્મ પર જઈ શકો છો આપ. તો મિત્રો જુઓ, સામે 5 સ્ટાર હોટલ ધ લીલા, એકદમ જોરદાર લુક આવે છે ને. આ ત્યાં જવા માટે સામેની બાજુ જુઓ પુલ દેખાય છે આપણને. એ પુલ પરથી આપ 4 વ્હીલર લઈને પણ જઈ શકો છો અને રેલવે સ્ટેશનની અંદરથી પણ જઈ શકો છો, જે પ્લેટફોર્મની ઉપરથી જવાય છે. તો જોરદાર લુક આવે છે. આપનો ફ્લેગ જુઓ કેટલો સુંદર દેખાઈ રહ્યો છે. ખૂબ મોટો ફ્લેગ લગાવવામાં આવ્યો છે અહીંયા આગળ, ધ લીલા. તો જુઓ મિત્રો, વાવોલ સુધી પહોંચી ગયા છીએ. વાવોલથી અંડરપાસ થઈને અમે અત્યારે આવી ગયા હોટલ ધ લીલાના રૂટ પર. તો સામેની બાજુ જે ઉપર જાય છે પુલ દેખાઈ રહ્યો છે આપને, અને હોટલ ધ લીલા દેખાઈ રહી છે જુઓ આપ સામે. તો અમે આપને પૂરો રૂટ બતાવી દીધો કે અંદરથી પણ જઈ શકીએ છીએ અને બહારથી 4 વ્હીલર લઈને પણ 5 સ્ટાર હોટલમાં જઈ શકાય છે. તો આપ જો, અમારી જોડે બીજી કોઈ પરમિશન ન હોવાથી હોટલમાં જઈ નથી શકતા. તો ત્યાં સુધીનો રૂટ આપણને બતાવી રહ્યો છું હું. તો થેન્ક યુ મિત્રો.